નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ સાઇટ છે તેની અંદર તમે અહીંયા જોઈ શકો છો તે મુજબ ફાર્મર કોર્નરનું ઓપ્શન ઘણા સમયથી દેખાતું નથી. ખેડૂતનો એ મોટો પ્રશ્ન છે, કેમ કે આપણે જ્યારે આપણા ખાતામાં અત્યારે ગવર્મેન્ટ પાંચમો હપ્તો નાખી રહી છે ત્યારે એ આપણે ઓનલાઈન ફાર્મર કોર્નરના ઓપ્શનમાંથી ચેક કરતા હોઈએ છીએ. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એવો ફાર્મર કોર્નરનો પહેલા ઓપ્શન દેખાતો હતો કિસાન સન્માન નિધિની ઓફિશિયલ સાઇટ ઉપર, પણ હમણાં ઘણા બધા સમયથી આ ઓપ્શન દેખાતો નથી. તેવા સમયમાં દરેક ખેડૂતના મનમાં એ પ્રશ્ન હોય છે કે હવે સ્ટેટસ કેવી રીતે જોવું કે આપણા ખાતામાં પાંચમો હપ્તો જમા થયો છે કે નહીં, ને આપણે ફોર્મ આ યોજના હેઠળ ઓનલાઈન ભરવું હોય તો કેવી રીતે ભરી શકાય, તેમજ આધાર કાર્ડ વેરિફિકેશનને લઈને પ્રક્રિયા જે થતી હતી તે તમામ કેવી રીતે જોઈ શકાય એ પ્રશ્ન છે. અહીંયા તમે જોઈ શકો છો ન્યૂ ફાર્મરનું રજિસ્ટ્રેશન એ ફાર્મર કોર્નરમાં આવતું હતો, એડિટ આધાર ફેલિયર રેકોર્ડ એમાં આવતું હતું, બેનિફિશિયલ સ્ટેટસ એટલે આપણા ખાતામાં રકમ જમા થઈ છે કે નહીં તે પણ ત્યાંથી જોઈ શકતા હતા. બેનિફિશિયલી લિસ્ટ છે જે આપણા ગામ વાઇઝ લિસ્ટ એમાંથી મળી રહેતું હતું કે કેને કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રૂપિયા મળે છે. પછી CSC રજિસ્ટ્રેશન કરેલા છે ફાર્મર એનો ડેટા પણ ત્યાંથી મળતો હતો. આ તમામ વસ્તુ આપણે ફાર્મર કોર્નરના ઓપ્શનમાંથી જોઈ શકતા હતા, પરંતુ ઘણા સમયથી આ ઓપ્શન બંધ છે. તો આજના વિડીયોમાં જોઈશે કે હવે આ ઓપ્શન સાઇડ ઉપરથી ખુલતો નથી તો આપણે આપણા ફોર્મનું સ્ટેટસ કેવી રીતે જોઈ શકાય ને ફોર્મ કેવી રીતે ભરી શકાય તેની તમામ માહિતી મેળવીશું. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, બીજી એક ખાસ વિનંતી એ છે, આપણી ચેનલ ઉપર કિસાન સન્માન નિધિ યોજનાનું આખું પ્લેલિસ્ટ બનાવેલ છે, તેની અંદર ઘણા બધા વિડીયો છે જે કિસાન સન્માન નિધિ યોજનાને લગતી તમામ માહિતી તેના ઉપર છે. ત્યાંથી જઈને તમને આ યોજના વિશેની તમામ માહિતી મેળવી શકશો. તો ખાસ આ પ્લેલિસ્ટની મુલાકાત અવશ્ય લેજો. તો મિત્રો, ચાલો હવે આપણે જોઈએ. સૌથી પહેલા તો આપણે ગૂગલની અંદર જઈએ. ગૂગલની અંદર આપણે PM કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ સાઇટ છે pmkisan.gov.in એના ઉપર જઈએ. આ PM કિસાનની ઓફિશિયલ સાઇટની લિંક છે, એના ઉપર જશું, આપણે ક્લિક કરશું એટલે એના ઉપર સાઇટનું ઓફિશિયલ પેજ આપણી સામે ખુલશે. તમે જોઈ શકો છો આ પેજ ખુલ્લું છે. અહીંયા ક્યાંય ફાર્મર ઓપ્શન આપણે દેખાતો નથી. પહેલાં અહીંયા ફાર્મર ઓપ્શન આવતો, એ ઓપ્શન હવે ક્યાંય ઉપર એના ટાઇટલ બારની અંદર આવતો નથી. કિસાન સન્માન નિધિની સાઇટ પર પણ આવતો નથી. ત્યાર પછી બેક કરી જશી તો અહીંયા બેનિફિશિયલ સ્ટેટસ લખેલું છે, એના ઉપર તમે ક્લિક કરશો તો સર્વર એરર આવશે ઇન એપ્લિકેશન. અહીંથી પણ આપણે ખુલતું નથી. ઘણા બધા મિત્રો વિડીયો બનાવીને અલગ અલગ તમને કહે છે અહીંથી ખુલે છે ત્યાંથી ખુલે છે, પણ એ ક્યાંયથી ફાર્મર કોર્નરનો ઓપ્શન ખુલતો નથી. હવે બીજો આપણી પાસે રસ્તો એ હતો કે PM કિસાનની એક મોબાઈલ એપ આવે છે ગવર્મેન્ટે લોન્ચ કરેલી. તમે બાજુની સ્ક્રીન ઉપર મોબાઈલ ઉપર જોઈ શકો છો તે PM કિસાનની ગવર્મેન્ટ એપ છે. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે લોડિંગ થશે થોડીક વખત, પછી તમારી સામે એક મેસેજ આવશે, નેટવર્ક મે બી ડાઉન ઇન એરિયા, એક્ઝિટ ફોર નાવ ઓર ટ્રાય અગેન. એટલે આવો જ મેસેજ આવે છે. એટલે કે PM કિસાનની જે ગવર્મેન્ટની એપ છે તે પણ ખુલતી નથી. તો મિત્રો, આવા સમયમાં આપણે હવે બેનિફિશિયલ સ્ટેટસ અને નવા ખેડૂતનું રજિસ્ટ્રેશન ક્યાંથી કરી શકાય તે એક પ્રશ્ન છે. તો મિત્રો, આ સમયમાં આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. મેં બધા ઓપ્શનની ટ્રાય કરી જોઈ છે. YouTube ઉપર તમને ઘણા બધા વિડીયો મળશે કે અહીંથી જોવાશે ત્યાંથી જોવાશે, પણ એ બધું ફેક છે. કોઈ PM કિસાન ગવર્મેન્ટની સાઇટ અત્યારે ઓપન નથી. તો થોડાક સમય રાહ જોવી પડશે જ્યાં સુધી ગવર્મેન્ટ એની સાઇટ ઉપર અપડેટ કરી લઈએ. પાછો ફાર્મર કોર્નરનો ઓપ્શન દેખાશે એટલે હું તમને જાણ કરીશ. તો ત્યાં સુધી મિત્રો રાહ જુઓ, જ્યાં સુધી ગવર્મેન્ટ સાઇટને અપડેટ કરે નહીં ત્યાં સુધી. મિત્રો, તાજી લેટેસ્ટ માહિતી હતી તમારા સુધી પહોંચાડી. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.